ભાઈ આજ આપણો બળદીડા આગળ જતા નથી અચાનક શું જોઈને ઉભા રહી ગયા છે આગળ સુકો ભાઈ આગળ કઈક દેખાય છે આપણા બળદીડા આવડા ફ્રીન ઉભા રહી ગયા છે ભાઈ થોડી વાર આપણો ફ્રીન ઉભો રહી જાય એવું છે હા અવળું ફરું આપણે આગળ નથી જવું અરે હા કોઈ સારે કામે જતા એવું લાગે છે આપણા બધા જોઈને અમુક ફરીને બાજુ જાવ પછી વાત ઓકે ખેડૂત ભાઈ તમે સારે કામે જતા એવું લાગે છે અમને જોઈને કેમ અવળું ફરીને બાજુ અરે પ્રધાનજી હવે અમારો કોઈ સામાન ઘર ભૂલી ગયા એ વાત વિચારમાં ઉભા છીએ સામાન તો બધું તમારી સાથે જ છે સાચું બોલશો સારા ઇનામ મળશે પણ જૂઠું બોલશો તો કાર્યના સોગન ઓરે વીરા અરે આ ઠકરના સાગન દેસી હા આપણોની સોગન ના ખવાય કાળિયા આપણે હાથે કેવું પડે હા કાળિયા ઠકરના સાગન ના ખાવે ભાઈ હાથે કેવું પડે અરે પ્રધાનજી અમે કહીએ તો કદાચ મહારાજાને ખોટું તો ના લાગે તો પછી કહીને બતાડું કે કથીને બતાડું કથીને કહેશો તો આપણે બંને જણા સાંભળશું અને ગાયને કહેશો તો આગળ પડશે સાંભળશું હરે આજ ખેડૂતો કહેલે રાજન સાંભળો રે હે કરું મારા દિલડાની વાત ખેડૂતો કહેલે રાજન સાંભળો રે સુકન જાય નગરે પરદારા જન મોજીઓ કરે હે હાજરા તન કામ ના કેનો તો કાબળ દોરે તારું મારા દિલડાની વાત રાજન કુના કેનો તો કાબળ દોરે મારે ચાલ બંધ જોનવી કરી રે સગુણા હૈયા ઘેર મારો હાર તણ ટી કર્યો યાદ મારે આગને રામે કેમ કરી વાજીઓ ગણાય તણ ટી કર્યો યાદ મારે આંગણીએ રામે અરે ખેડૂત ભાઈઓ મારે લાચા લક્ષ્મી સગુના ત્રણ દીકરીઓ છે તો વાજ્યા કેમ માટે કહો છો હો કે મહારાજા લાચા લક્ષ્મી અને સગુના ત્રણ દીકરીઓની વાત સાચી પણ ફેરો બબડો લુલો લંગડો એક દીકરો હતો મહારાજ તો પછી રાજમાં કેવું લાગતું કે પછી તમારા જાપોસી મેલમાં મણમણમાં તાળો લાગશે મહારાજ અરે ખેડૂત ભાઈઓ તમારી વાત પર સાચી છે પ્રધાનજી મહારાજા હા ખેડૂતોને કહો કે કાલે સવારે સારા સુકાન જોઈને વાવણું વાવી આવીને રાત તરફથી ઇનામ લઈ જઈએ સારું તો ખેડૂત ભાઈઓ કાલે સવારે સારા સુકાન જોઈને વાવણું વાવી ઓકે સર ઓરે મગનભાઈ અરે ભાઈ ભાભીને પૂછો કે આપણે ખેતરમાં ઉરવાનો લાયો છે કે નથી લાયો હા ભાભી હું લાયા ભાઈ बाजरी हो रही है। हाँ ये बात चलो भाई ये मोतर डखन यालना हेलो मगन भाई मोतर
ભાઈ ઓરાઈ ઓરાઈ ગયું તો ભાભીને પૂછ કે કેટલા ફૂટ ઊંડું નાખ્યું હું કીધું ભાઈ ભાઈ કેટલા ફૂટ ઊંડું ઓર્યું એમ ભાભીને પૂછ કે હું કીધું હા ભાભી કેટલું ઊંડું આવ્યું ભાઈ હા 45 ફૂટ તો આવડે સોરો હું ખાઈ ભાઈ ભાભીને પૂછ સિયા હું ખાઈ ભાઈ એ ઓબલ્યો ખાટી પાછી એમ હારું ભાઈ એ ઓબલ્યો પાછી હે